ચારેય કુમાર કુમાર અવસ્થાને પામ્યા છે ને ત્યારે એને ક્યાં મૂક્યા છે? ગુરુ ગૃહ પઢન ગયે રઘુરાયા. ક્યાં ગયા છે? ભણવા માટે. પણ કઈ જગ્યાએ? ગુરુ ગૃહ. જો વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો ક્યાં જવું પડે? ગુરુ ગૃહ. વેદની અંદર ક્રમ બતાવ્યો છે કે જો વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો ગત્વા, નત્વા અને દત્વા તો તમને વિદ્યા આવે. પણ અત્યારના આધુનિક સમયમાં આપણે જોઈએ તો હવે બાળકો જાય નહીં, ઘરે ટીચરને બોલાવ્યો ટ્યુશન માટે. હા કે ભાઈ, એક સબ્જેક્ટ 1000 રૂપિયા પર મંથ આવીને ભણાવી જાવ એમ. આ વિદ્યા ભણવાની રીત પદ્ધતિ નથી. ગત્વા ગુરુના આશ્રમમાં જવું પડે. ભાઈ આ તો રાજકુમાર છે. દશરથ મહારાજા દુનિયાના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિક્ષકને ગમે એટલા રૂપિયા આપીને પણ ઘર આંગણે બોલાવી અને પોતાના બાળકોને ભણાવી શકવા સમર્થ છે, છતાંય પણ નહીં. જો તમને વિનયી બનવું છે, વિદ્યાવાન બનવું છે તો તમને ગુરુ આશ્રમમાં જવું પડશે. ગત્વા પછી નત્વા જાઓ અને ત્યાં ગુરુજીને નમો, પ્રેમથી વિનય સહિત એને નમસ્કાર કરો. પછી દત્વા શું આપવાનું? તો ધન સંપત્તિ નહીં, પોતાની જાત ગુરુને ચરણે સમર્પિત કરવાની છે. સમર્પિત થઈ જાય, શરણાગતિ સ્વીકારે, પ્રપન્નોસ્મિ શિક્ષયામિ, હું તમારે શરણે છું, તમે મને શિક્ષિત કરો, ત્યારે ગુરુપા ગુરુ એને વિદ્યા ભણાવે છે. પણ હવે આપણે આ પદ્ધતિને પાલન નથી કરતા, ટકાવી નથી, બદલાવી નાખી એમ. આવી પદ્ધતિથી જો ભણવામાં આવે ને તો ઘણી ઘણી અને એ કેવો થાય, એ ભગવાન રામ અલ્પકાળની અંદર ગુરુ કૃપાએ વિદ્યા પ્રાપ્ત કરી અને અતિશય વિદ્યાવાન વિનયી ગુણમાં નિપુણ બન્યા છે. આગળ કહે છે ગોસ્વામી મહારાજ. ઓ જાકી સહજ શ્વાસ શ્રુતિ ચારી, ઓ હરિ પડે રહ કૌતુક ભારી. જાકી સહજ શ્વાસ શ્રુતિ ચારી, સો હરિ પડે રહ કૌતુક ભારી. નૃપલીલા શ્રિય રામ રામ બોલો, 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 શ્રિય રામ રામ બોલો. અલ્પકાલ વિદ્યા સબ પાઈ, એક શાસ્ત્ર દ્રષ્ટિએ જે પદ્ધતિ બતાવી છે વિદ્યાભ્યાસની, એને અનુસરીને પ્રભુ રામ જ્યારે ગુરુ આશ્રમમાં ગયા, ગુરુજીને ચરણે નમસ્કાર કરી, પોતાની જાત ગુરુ ચરણે સમર્પિત કરીને એમની પાસેથી વિદ્યાભ્યાસ કર્યો, તો અલ્પકાલ વિદ્યા સબ પાઈ, લ્યો થોડાક સમયમાં જ ગુરુ કૃપાએ કરીને એને બધુંય આવડી ગયું. અને તમે છોકરાઓને કોલેજમાં ભણવા મૂકો, 3-3 વર્ષ કોલેજમાં જાય પણ કાંઈ આવડે નહીં. શું વધે? જ્ઞાન ન વધે, ખાલી 3 વર્ષ ઉંમર વધે. આવું હોય કેવું હોય? આવે ઘણા વાલી અમારી પાસે આવે કે સ્વામી છોકરાને કોલેજમાં મૂક્યો પણ જ્યારે એડમિશન કરાયું તો ત્યારે જેટલી અક્કલ હતી 3 વર્ષ પછી એટલી જ અક્કલ રહી, વધી હમુરી નહીં. વધ્યો શું? તો કે ખાલી 3 વર્ષ ઉંમર વધી. 70 નો હતો એ 20 નો થયો એમ. આટલો જ ફરક પડે. કેમ? કે કોઈ પદ્ધતિ નથી. જ્યારે આપણી ભારતીય ગુરુકુલ પરંપરા જે શિક્ષણ પદ્ધતિ હતી ને મિત્રો, એ કેવી અદ્ભુત હતી કે ગુરુ આશ્રમમાં બાળક જાય એને માત્ર પુસ્તકીય જ્ઞાન, થોથાનું જ્ઞાન નહીં પણ જીવન જીવવાનું જ્ઞાન શીખવવામાં આવતું. આજે તો ઘણા બધા ટેક્સ્ટ બુકો ચોપડા લઈને જાય, આમ જાણે કે આમ વહન ભાર ઓલું હોય ને, ભાર વહન કરવા માટે પશુ રાખેલું હોય એમ.
ઈ પશુની ઘોડે માથ પાછળ આખો થેલો ઉપાડીને જાય, આખો દી ભણે પણ છતાંય જીવન ઘડતર કાંઈ થાય નહીં, વિહવરનો થાય ને કાંઈ અડચણ આવીને ઊભી રહે તો મૂંઝાઈ જાય. વેલા આજે પણ ભણેલો કોલેજ જેન છોકરો, પણ ગુરુકુલમાં જેન જે તૈયાર થયો હોય એને ખાલી પુસ્તકીય જ્ઞાન ન હોય.